કેલિબ્રેશન ઓફ એમીટર. આગળ આપણે વોલ્ટમીટરનું કેલિબ્રેશન કર્યું, એવી જ રીતે આપણે એમીટરનું કેલિબ્રેશન કરવાનું છે. તો એમીટરનું કેલિબ્રેશન પણ બે રીતે થઈ શકે, બરાબર. એક તો સ્ટાન્ડર્ડ મીટર સાથે કેલિબ્રેશન કરીને, અને બીજું પોટેન્શિયોમીટર સાથે કેલિબ્રેશન કરીને. એમાંનું પહેલું એમીટરનું કેલિબ્રેશન આપણે કોઈ સ્ટાન્ડર્ડ મીટર સાથે કમ્પેરિઝન કરીને અથવા સ્ટાન્ડર્ડ મીટર સાથે કેલિબ્રેટ કરીને એને એમીટરને કેલિબ્રેટ કરીએ. એમીટર એટલે કે જે કરંટને માપવા માટે આપણે યુઝફુલ થાય છે, અને આપણે એમીટર કહીએ છીએ. તો એવી જ રીતે અહીંયા બે એમીટર જોડેલા છે. એમીટર અંડર ટેસ્ટ, કે જેને આપણે ટેસ્ટ કરવાનું છે, જેને આપણે આઈએમ કહીએ, કારણ કે કરંટનો ફ્લો થશે એ કરંટ કયો હશે, આઈએમ જેટલો કરંટ હશે. અને સ્ટાન્ડર્ડ મીટર એની સાથે કમ્પેર કરવામાં આવે છે, બરાબર. સ્ટાન્ડર્ડ મીટર સાથે અંડર ટેસ્ટ જે મીટર છે એને કમ્પેર કરવામાં આવે છે. એટલે સ્ટાન્ડર્ડ મીટર જે છે એને આપણે એની અંદર જે કરંટનો ફ્લો થાય છે એને આપણે આઈએસ થી દર્શાવીએ છીએ. અને કરંટનો ફ્લો થાય એના માટે આપણે લોડ રાખેલો છે. સો ફેઝ, ન્યુટ્રલ અને લોડ રાખેલો છે. તો આવું સ્ટાન્ડર્ડ મીટર દ્વારા એમીટરનું કેલિબ્રેશનની ફિગર આપણે અહીંયા જોઈ શકીએ છીએ. આની અંદર લોડની કિંમત બદલીને આપણે ટેસ્ટિંગમાં રહેલા એમીટરની કરંટ જે છે એની મેક્સિમમ વેલ્યુ સુધી પહોંચી શકાય છે. એટલા માટે આપણે લોડનો ઉપયોગ કરવો પણ જરૂરી છે, જે અહીંયા દેખાય છે, બરાબર. લોડનો ઉપયોગ કરવો પણ જરૂરી છે. ત્યારબાદ બંને મીટરના રીડિંગને આપણે ટેબલ પર, એટલે કે આપણે જે ઓબ્ઝર્વેશન ટેબલ બનાવેલું હોય છે, બરાબર, સિરિયલ નંબર ને ટેસ્ટિંગ વાળું મીટરનું રીડિંગ, પછી સ્ટાન્ડર્ડ મીટરનું રીડિંગ, અને લાસ્ટમાં પર્સન્ટેજ એરર, બરાબર. આટલી વસ્તુનું આપણે જે રીડિંગ બનાવેલું, રીડિંગ જે ઓબ્ઝર્વેશન ટેબલ બનાવેલું હોય છે, બરાબર, એમાં આપણે રીડિંગ નોંધવાના છે. લોડને પાછો આપણે ઘટાડી દઈએ, બરાબર, તો ત્યારે પણ મને કંઈક રીડિંગ મળે કરંટના અને આઈએમ અને આઈએસના. આવું 3-4 વાર કરવાથી જુદા જુદા 3-4 રીડિંગ મને મળે, બરાબર, આઈએમ અને આઈએસના. પછી એમાંથી આપણે પર્સન્ટેજ એરર ફાઇન્ડ કરવાની થાય, તો આપણે પર્સન્ટેજ એરર ફાઇન્ડ કરવી પડે. અને પર્સન્ટેજ એરર આપને ખબર છે કઈ રીતે ફાઇન્ડ થાય. આઈએમ માઇનસ આઈએસ અપોન આઈએસ ઇન્ટુ 100 કરીએ એટલે આપણે પર્સન્ટેજ એરર મળી જાય. તો આ રીતે આપણે એમીટરનું કેલિબ્રેશન કરી શકીએ, બરાબર. એના સિવાય જો આપણે કેલિબ્રેશન કરવું હોય તો પોટેન્શિયોમીટરનો ઉપયોગ કરીને પણ આપણે કેલિબ્રેશન કરી શકીએ. જેવી રીતે વોલ્ટમીટરમાં આપણે કેલિબ્રેશન કરી દીધું હતું, બરાબર. બંને રીતે કેલિબ્રેશન ઓફ વોલ્ટમીટર બાય સ્ટાન્ડર્ડ મીટર, એનું કેલિબ્રેશન ઓફ વોલ્ટમીટર બાય પોટેન્શિયોમીટર, બરાબર. એવી જ રીતે કેલિબ્રેશન ઓફ એમીટર બાય સ્ટાન્ડર્ડ મીટર, એન્ડ નેક્સ્ટ કેલિબ્રેશન ઓફ એમીટર યુઝિંગ પોટેન્શિયોમીટર. એનું મિનિંગ કે આમાં પોટેન્શિયોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. તો એવી એક ફિગર અહીંયા આપેલી છે. આની અંદર પણ ફાઇન અને કોર્સનો ઉપયોગ કરવામાં આવેલો છે, બરાબર. આની અંદર પણ ફાઇન અને કોર્સનો ઉપયોગ કરવામાં આવેલો છે, બરાબર. જેમાં કોર્સની વાત કરીએ તો આગળ પણ મેં વાત કરી, કોર્સની વાત કરીએ તો 1 થી 10 ભાગમાં ડિવાઈડ કરે તો એ કોર્સ કહેવાય. પણ એક ભાગના પણ 10 ભાગમાં ડિવાઈડ કરે તેને આપણે ફાઇન કહીએ, બરાબર ને. એટલે ફોર એક્ઝામ્પલ કે મારે 10 વોલ્ટ જોઈએ છે, બરાબર, તો મને કોર્સ આપી દે 1 to 10, પણ મારે 5.5 વોલ્ટ જોતા હોય તો 5.5 વોલ્ટ હું કોર્સ થી સેટ કરું ને 0.5 વોલ્ટ છે ફાઇન થી સેટ કરું તો મને 0.5 મળી જાય. એટલે ટોટલ મને 5.5 વોલ્ટ મળી જાય, બરાબર, ફોર એક્ઝામ્પલ. ઓકે. સો આ રીતે હું ફાઇન અને કોર્સનો ઉપયોગ કરીને જુદા જુદા રીડિંગ લઈ શકું, બરાબર. રેઝિસ્ટન્સ જ છે બંને પ્રકારના, અથવા તો બંને એક પ્રકારનું સપ્લાયમાં ચેન્જ કરે એ પ્રકારની વ્યવસ્થા છે, પણ એના કારણે હું કંટ્રોલ કરીને આ ડિઝાયર આઉટપુટ લઈ શકું. તો સ્ટેબિલાઇઝ ડીસી સપ્લાય દ્વારા એ મીટરને સપ્લાય આપવામાં આવે છે, બરાબર. એ મીટરને સપ્લાય આપવામાં આવે છે, જે આપના ફિગરમાં દેખાય છે, બરાબર. સ્ટેબિલાઇઝર અને સ્ટેબિલાઇઝ ડીસી સપ્લાય આપવામાં આવે છે, જે પરિપથમાંથી કરંટનું વહન કરે છે. આપને ખબર છે સર્કિટમાંથી કરંટનું વહન કરે. આ સર્કિટની અંદર 2 રિયોસ્ટેટ વાપરવામાં આવે છે, 2 રિયોસ્ટેટનો ઉપયોગ કરવામાં આવે છે. ફાઇન અને કોર્સ એની મેં વાત કરી તમને. ઓકે. આ રિયોસ્ટેટની મદદથી આપણે એમીટરની જે એમીટર છે આપણી પાસે, બરાબર, એના પોઈન્ટરને એવી રીતે ગોઠવી શકીએ કે જેથી કરીને મુખ્ય ડિવિઝનની લાઈનમાં ગોઠવાય, જે મેઇન ડિવિઝન છે એની લાઈનમાં ગોઠવાય, બરાબર. એ રીતે આપણે એને સેટ કરી શકીએ. ડાયલ ટાઈપના પોટેન્શિયોમીટર હોય તો આપણે એને સેટ કરી શકીએ એવી રીતે. હવે જે એમીટરનું કેલિબ્રેશન કરવાનું છે તેની યોગ્ય કિંમતના અને કરંટ ની જે કેપેસિટી છે એવા સ્ટાન્ડર્ડ રેઝિસ્ટન્સ RS ની શ્રેણીમાં જોડવામાં આવે છે.
બરાબર. RS ની એને સિરીઝમાં જોડવામાં આવે. એમીટર હંમેશા સિરીઝમાં આપને ખબર છે, એટલે RS ની એને સિરીઝમાં જોડી દીધું. બરાબર. અને એ RS છે, બરાબર. RS માં કઈક વોલ્ટેજ ડ્રોપ થાય છે. એ વોલ્ટેજ ડ્રોપની મદદથી આપણે એની સાથે શું જોડેલું છે? પોટેન્શિયોમીટર જોડેલું છે. એમાં કેટલો વોલ્ટેજ ડ્રોપ થશે પોટેન્શિયોમીટર મેઝર કરશે. અને પોટેન્શિયોમીટરની કમ્પેરિઝન કરવાથી આપણે એ મીટરને પોટેન્શિયોમીટરની ખબર પડી જશે. આ બંને. અને પછી આપણે શું કરીએ તો કે IS છે અથવા તો જે RS માંથી કરંટનો ફ્લો થાય છે, તો IA આપણે કહીએ એને. તો IA VS upon RS કરશું, જે વોલ્ટેજ ડ્રોપ થાય છે એને રેઝિસ્ટન્સ કરશું, એટલે આની અંદરથી કેટલો કરંટનો ફ્લો થાય છે એ મને મળી જશે. એ મળી જશે તો એ કરંટનો ફ્લો અને એ મીટરના કરંટનો ફ્લો, આ જે કેલિબ્રેટ કરવાનું છે જે મીટરને, એ બંનેની કમ્પેરિઝન કરશું એટલે આપણે એરર મળી જશે. અથવા તો IM માઇનસ IT અપોન IM કરીએ ઇન્ટુ 100 કરીએ એટલે આપણને જે એકચ્યુઅલ કિંમત છે, બરાબર, એમાં એ બંનેમાં કેટલી એરર છે મને ખબર પડી જશે. તો કેલિબ્રેશન ઓફ એ મીટર યુઝિંગ પોટેન્શિયોમીટર આ રીતે કરી શકાય.